Hey guys, good morning. I hope you all are safe and healthy at your home. So, I am again welcoming you to in our acidification unit and lecture number 10. So, today we are discussing about cellulose acetate, industrial production of cellulose acetate. So, in the last lecture, we are already discussed about cellulose ester and how cellulose acetate form from another reaction and how to it can be industrially produced. સો તમારું બધાનું સ્વાગત છે અને આજના આપણા લેક્ચરમાં આપણે સેલ્યુલોઝ એસિટેટ વિશે જોશું. લાસ્ટ લેક્ચરમાં આપણે સેલ્યુલોઝ એસ્ટર જે આનો મેઇન ગ્રુપ છે એના વિશે આપણે જાણ્યું કે કઈ રીતે રિએક્શન થાય છે અને કઈ રીતે એસિટેટ જે છે એ ફોર્મ થાય છે. સો આજના લેક્ચરમાં આપણે વિથ ફ્લોશીટ ડાયાગ્રામ આપણે આખું સમજશું અને એની પ્રોસેસ પણ જોશું. સો પહેલાં ફ્લોશીટ ડાયાગ્રામ જોઈએ કે જે સેલ્યુલોઝ એસિટેટ છે તો એ ગ્લેશિયલ એસિટિક એસિડ અને એસિટિક એનહાઇડ્રેટ જે છે એનાથી બનાવવામાં આવે છે. તો સ્ટાર્ટિંગમાં જ્યારે એસિટિક એસિડ અને એસિટિક એનહાઇડ્રેટ જે છે એને સૌથી પહેલાં ટેન્કમાં લેવામાં આવે. રિએક્શન ટેન્ક જે આપણે હોય મિક્સિંગ ટેન્ક કે એમાં એને લેવામાં આવે અને એ જે છે એ સેલ્યુલોઝ એસિટેટ એમાં એસિટિક એનહાઇડ્રેટ ને એસિટિક એસિડ જે છે ત્યાં એમાં એનું મિક્સિંગ થાય. સો ત્યાં એ કમ્પ્લીટ રિએક્શન થશે કોની હાજરીમાં તો કે H2SO4 એટલે કે સલ્ફ્યુરિક એસિડ જે છે આપણો એને એઝ અ કેટાલિસ્ટ યુઝ કરવામાં આવશે અને એનો ત્યાં કેટાલિસ્ટ તરીકે ઉપયોગ થતા એ રિએક્શનને રેટ ઓફ રિએક્શન જે છે વધારશે. સો પહેલું આપણે જે છે ગ્લેશિયલ એસિટિક એસિડ અને એસિટિક એનહાઇડ્રેટને મિક્સિંગ ટેન્કમાં એક લેયર આખું મિક્સચર બનાવીને આપણે એને એસિટાઇલેટર જે છે એમાં લેશું. એસિટિક એનહાઇડ્રેટ જે કોટન લિન્ટર્સ જે છે તો એ ટનલ ડ્રાયર થ્રુ એ જે કોટન લિન્ટર્સ છે એને ડ્રાય કરીને આપણે એસિટાઇલેટરમાં એડ કરશું કે જ્યાં આગળ આપણું ઓલરેડી કેટેલાઇટિક જે આપણું રિએક્ટેડ જે માસ છે એ રિએક્ટેડ માસ ઓલરેડી એસિટાઇલેટરમાં આવી ગયો હશે. સો એસિટાઇલેટરમાંથી એનું એસિટાઇલેશન થશે અને એસિટાઇલેશનથી જે રિમેઇનિંગ માસ જે આપણો રિએક્ટેડ માસ જે છે એ રિએક્ટેડ માસ એજિટેટિંગ ટેન્કમાં આવશે. સો એજિટેશનમાં શું થશે કે આપણી જે રિએક્શન કમ્પ્લીટ હજુ થોડી ઘણી બાકી હોય કે એવું કંઈ હોય તો એ વસ્તુ જે છે એ ત્યાં કમ્પ્લીશન તરફ જશે અને જે પ્રેસિપિટેશન આવશે એ બધો જે આપણો રિએક્ટેડ માસ છે એ રિએક્ટેડ માસ પ્રેસિપિટેશન ટેન્કમાં જશે કે જ્યાં આગળ પ્રેસિપિટેશન ટેન્કમાં સેન્ટ્રીફ્યુઝ જે છે એના થ્રુ એ પાસ થશે. મીન્સ કે જે સેન્ટ્રીફ્યુઝ જે છે તો સેન્ટ્રીફ્યુઝમાં આપણે તમે યુનિટ ઓપરેશનમાં ભણી ગયા કે સેન્ટ્રીફ્યુઝમાં શું થાય તો એ એક ટાઈપનું સાઇઝ રિડક્શન યુનિટ તમે કહી શકો. સો પ્રેસિપિટેશન ટેન્કમાંથી જે પ્રેસિપિટેશન જે છે એ સેન્ટ્રીફ્યુઝમાં જશે અને સેન્ટ્રીફ્યુઝમાંથી જે પ્રેસિપિટેશન આપણા છે એ સેન્ટ્રીફ્યુઝ થઈ મીન્સ કે પ્રેસિપિટેશનમાંથી લિક્વિડ કન્ટેન્ટ જે છે એ રિમૂવ થઈ અને વોશિંગ ટેન્કમાં જશે. વોશિંગ ટેન્કમાં આપણો જે સેલ્યુલોઝ એસિટેટ જે છે એ વોશિંગ ટેન્કમાં H2Oની એટલે કે આપણા પાણીથી એને વોશ આપીશું અને ફરીવાર એને સેન્ટ્રીફ્યુઝમાં લેશું. સેન્ટ્રીફ્યુઝમાં એટલા માટે કે જે પાણી જે મોઇસ્ચર કન્ટેન્ટ જે હોય એ કમ્પ્લીટલી રિમૂવ થઈ જાય કે જેના કારણે આપણને જે આપણી પ્રોડક્ટ છે એઝ પોસિબલ એઝ ડ્રાય નિયરલી ડ્રાય અથવા તો નિયરલી સેપરેટ આઉટ સોલિડ લિક્વિડ પાર્ટિકલ્સ જે છે એ સેપરેટ આઉટ આપણને મળી શકે. સો ત્યાં આગળથી જ્યારે વોશિંગ આપ્યા બાદ જે સેન્ટ્રીફ્યુઝમાં આપણે ફર્ધર સેન્ટ્રીફ્યુઝેશનમાં લઈએ છીએ તો એ જે છે એ સેન્ટ્રીફ્યુઝમાંથી રિએક્ટેડ માસ જે છે એ ડ્રાયરમાં જશે કે જ્યાં આગળ આપણો જે માસ જે છે સેલ્યુલોઝ એસિટેટ એ સેલ્યુલોઝ એસિટેટ એકદમ કમ્પ્લીટ ડ્રાય થશે અને એને સ્ટોર કરવામાં આવશે કે જે સેલ્યુલોઝ એસિટેટનો આપણે યુઝ કરવાનો છે તો એ વસ્તુ છે એને સ્ટોર કરવામાં આવશે. સો આ હતી એ આપણી સેલ્યુલોઝ એસિટેટ છે એની ફ્લોશીટ થઈ. હવે જે થોડું વધારાનું છે કે જે આપણે સેન્ટ્રીફ્યુગલ પંપમાંથી આપણે જે લાઈન બતાવી છે કે જ્યાં આગળ પ્લોટ સ્ટીલ અથવા તો બોફલ કલમ જે છે એમાં જાય છે અને અથવા તો એ જે છે સેપરેટરમાં તો એ જે છે એ વસ્તુ છે કે જે આપણે એજિટેશન ટેન્કમાંથી જ્યારે રિએક્ટેડ માસ આપણે લઈએ છીએ તો એ રિએક્ટેડ માસમાંથી જે અનરિએક્ટેડ સોલ્યુશન જે હશે કે જેનું પ્રેસિપિટેશનમાં કન્વર્ઝેશન અથવા તો જેનું પ્રેસિપિટેશન નથી થયું તો એ જે છે સ્ટીમ થ્રુ સ્ટીલમાં આવશે જે બબલ કેપ કોલમ જે છે એમાં અને જે આપણે વોશિંગ કર્યું તો એ વોશિંગ થ્રુ જે પાણી હતું
એ પાણી પણ આપણે થોડું ઘણું પ્રેસિપિટેશન ટેન્કમાં કે એમાં હોય તો એ ત્યાં આવી શકે અથવા તો ત્યાં લઈ શકો છો. સો પહેલો જે આપણો ફ્યુગલ જે પંપ છે અથવા તો સેન્ટ્રીફ્યુગલ ઇક્વિપમેન્ટ છે કે ત્યાં આગળથી આપણે જ્યારે ફર્સ્ટ ટાઈમ સેન્ટ્રીફ્યુઝ કરશું એટલે જે રિએક્ટેડ માસનું જે સોલ્યુશન જે છે કે જેનું પ્રેસિપિટેટેડ નથી, જે માસ છે જેનું પ્રેસિપિટેશન નથી થયું, એ આપણે એને બબલ કેપ કોલમ છે એમાં અથવા તો પ્લોટ સ્ટીલ એટલે કે અલગ ઇક્વિપમેન્ટ રિએક્ટર સેપરેટર જે છે એમાં આપણે તેને લઈ લેશું અને ત્યાં આગળ એ જે લિક્વિડ છે એ લિક્વિડનું સેપરેટિંગ થશે કે જે એન્ટરિંગ લિક્વિડ છે મીન્સ કે આપણે પાણી એડ કરી અને એનું સેપરેશન કરશું. શાનું? તો કે આપણો જે રિએક્ટેડ માસ જે હતો એમાં ગ્લેશિયલ એસિટિક એસિડ જે છે એનું આપણે સેપરેશન કરશું અને ગ્લેશિયલ એસિટિક એસિડ જે છે એને રિકવર કરીને ગ્લેશિયલ એસિટિક એસિડનું જે કોલમ હતી આપણી એ કોલમમાં લેશું. સો આ જે છે એ આપણી સેલ્યુલોઝ એસિટેટની ફ્લોશીટ થઈ. સો in production of cellulose acetate, first of all glacial acetic acid and acetic anhydride has been taken into mixing tank where they are mixing with each other completely, and whole reacted mass has been taken into acetylator. So in the acetylator we are adding another cotton linters after drying. So in that whole reacted mass from acetylator has been taken into agitating tank where agitation can take place, and whole reacted mass, which means our precipitated mass, has been taken into precipitation tank where precipitated mass has been taken into centrifuge where precipitated mass and unreacted or unconvertible mass has been separated out, and separated mass, which is liquid phase separate from cellulose acetate, has been taken into the another recycle column where we can use or we can separate glacial acetic acid for reuse, and our reacted mass and our product, which is cellulose acetate, has been taken into washing tank where we are give wash of H2O for better product or better purity. After that we are further taken wall mass into the centrifuge where we are removing the water content from the cellulose acetate. Now our product is complete. So we are taking wall mass into the dryer where we can dry cellulose acetate and pack into suitable container. So let's take a look to the specific or complete professional process where we can see the different part and we can see how many time taken into in it and how many kg or how much quantity will be produced in hours. So let's take a look to the process. So one part of cellulose, which moisture contained about 5%, is added to 2.5 parts of acetic acid in a Warner and Playdifer type stainless steel mixture, and the mixture is run for 1 hour at 370.8 degrees Celsius. મીન્સ કે સેલ્યુલોઝનો એક ભાગ કે જે લગભગ 5% ભેજ ધરાવે છે એને વર્નર અને ફ્લીડર જે પ્રકારે જે સ્ટેનલેસ સ્ટીલનું જે ઇક્વિપમેન્ટ છે એ જેને બનાવ્યું છે એના ટાઈપના આધારે એને નામ આપવામાં આવ્યું કે વર્નર અને ફ્લીડરનું જે સ્ટેનલેસ સ્ટીલનું મિક્સચર છે એમાં એસિટિક એસિડના જે 2.4 ભાગો ઉમેરવામાં આવે છે અને મિક્સચર જે છે 1 કલાક માટે 37.8 ડિગ્રી સેલ્સિયસ પર ચલાવવામાં આવે છે. So 4 parts of acetic acid and 0.88% of sulfuric acid based on weight of the cellulose are added, and the mixing is continued at the same temperature for 45 minutes. મીન્સ કે સેલ્યુલોઝના વજનના આધારે જ્યારે એસિટિક એસિડ છે એના 4 ભાગોને 0.88% સલ્ફ્યુરિક એસિડ ઉમેરવામાં આવે છે. મીન્સ કે 4 ભાગ જે છે આપણા એસિટિક એસિડના એમાં 0.88% આપણે સલ્ફ્યુરિક એસિડ જે છે એઝ અ કેટાલિસ્ટ તરીકે ઉમેરીએ છીએ અને એ જે મિશ્રણ છે એ મિશ્રણને આપણે એ જ તાપમાને 45 મિનિટ સુધી કન્ટિન્યુ એને રિએક્શન થવા દેવી પડે છે. કયા તાપમાને? તો કે 37.8%નું જે આપણું ટેમ્પરેચર છે એ ટેમ્પરેચરે એને 45 મિનિટ સુધી રિએક્શન થવા દેવી પડે અને ત્યારબાદ આ જે મિશ્રણ છે એને આપણે 18.3 ડિગ્રી સેલ્સિયસ જેટલું ઠંડુ કરવું પડે છે. સો ધ મિક્સચર ઇઝ ધેન કુલ ટુ 18.3 ડિગ્રી સેલ્સિયસ. આફ્ટર 2.7 parts of 98% acetic anhydride has been added and the mixture has been cooled to
15.6 degree and 6.12% of sulfuric acid, which is based on the weight of the cellulose, which has been diluted with an equal weight of acetic acid is added. મીન્સ કે 98% એસિટિક એનહાઇડ્રેટના જે 2.7 ભાગો ઉમેર્યા પછી, એટલે કે 2.7 ભાગ 98% એસિટિક એનહાઇડ્રેટ એડ કરીએ અને પછી જે મિશ્રણ આપણું જે સોલ્યુશન છે એ સોલ્યુશનને આપણે 6.12 આપણે 15.6% ડિગ્રી 15.6 ડિગ્રી સેલ્સિયસે ઠંડુ પાડવામાં આવે અને જે સલ્ફ્યુરિક એસિડના 6.12% જે છે એના આધારે એસિટિક એસિડનો જે વજન છે એને સમાન વજન સાથે એને ડાયલ્યુટ કરવામાં આવે. મીન્સ કે આપણે એસિટિક એસિડનું જે વેટ બાય વોલ્યુમ જે આપણે એડેડ કરીએ છીએ એને રિલેટેડ અથવા તો એની જેટલું વોલ્યુમ એનું કરવામાં આવે છે. અને જે ટેમ્પરેચર જે છે ટેમ્પરેચર પરમિશન જે છે એ 32 થી 35 ડિગ્રીની હોય છે અને એ પણ 1 થી 2 કલાક માટે, કે એ અંતરાલમાં એટલા ટાઈમ પીરિયડમાં જે 32 થી 35 ડિગ્રી સુધી ટેમ્પરેચર રાઇઝઅપ વધવાની મંજૂરી મળી શકે છે. So the temperature is permitted to rise gradually to 32 to 35 degrees Celsius during an interval of 1.5 to 2 hours. At this stage, the reaction mixture is very viscous and free from fibers. A mixture of 1 part of water and 2 parts of acetic acid is then added during an interval of 1 hour. Means કે આ જે રિએક્શન થશે આ સ્ટેજમાં, કે જ્યાં આગળ રિએક્શન જે છે એક જ જગ્યાએ સેમ ટેમ્પરેચરે કરવામાં આવે છે, તો આ રિએક્શન જે છે એ વિસ્કસ થશે. મીન્સ કે થોડું ચીકણું લિક્વિડ થશે. તો એ વિસ્કસ લિક્વિડ થશે અને ત્યારબાદ 1 કલાકના ઇન્ટરવલમાં પાણીનો 1 ભાગ અને એસિટિક એસિડ જે છે એના 2 ભાગનું મિશ્રણ ઉમેરવામાં આવે છે. મીન્સ કે પાણી અને એસિટિક એસિડ જે છે એનો રેશિયો 1:2 જેટલો રાખવામાં આવે છે. પણ ક્યારે કે વિસ્કસ આપણું જે રિએક્ટેડ માસ છે એ થોડું વિસ્કસ થાય પછી. So the reaction of excess anhydride with the water gives a sharp temperature rise of about 5 degree Celsius. મીન્સ કે જ્યારે પાણી સાથે વધારાનો એનહાઇડ્રેટ જે છે એ રિએક્શન કરશે તો આખી જે રિએક્શન છે એ રિએક્શનમાં 5 ડિગ્રી સેલ્સિયસ જેવો વધારો થશે, કેમ કે એક્ઝોથર્મિક રિએક્શન થશે. આપણે પહેલાં જ વાત કરી એમ કે એક્ઝોથર્મિક રિએક્શનમાં ટેમ્પરેચર જે છે એ વધતું હોય. સો એવી રીતે જ્યારે પાણી અને એસિટિક એનહાઇડ્રેટની રિએક્શન થશે તો 5 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધશે અને સોલ્યુશન જે છે એ સોલ્યુશનને સંપૂર્ણ રીતે મિશ્રિત કરવામાં આવે અને એને 437.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાને એને ગોઠવવામાં આવે. 37.8 ડિગ્રી આપણો જે મેઇન પોઈન્ટ છે એમાં, કે 37.8 ડિગ્રી સેલ્સિયસે એને ગોઠવવામાં આવે. તે પછી જે સોલ્યુશન જે છે એનું હાઇડ્રોલિસિસ, આપણો જે હાઇડ્રોલિસિસ યુનિટ છે હાઇડ્રોલિસિસ વેસલ, એમાં તેને લેવામાં આવે, કે જ્યાં આગળ આપણને જે ડિઝાયરેબલ એસિટાઇલ જોવે છે એ એસિટાઇલ કન્ટેન્ટ જે છે એ આપણને એસ્ટર ન મળે ત્યાં સુધી એને 37.8 ડિગ્રી સેલ્સિયસે રાખવામાં આવે છે. So after the solution has been thoroughly mixed and the temperature adjusts to 37.8 degrees Celsius, the solution is transferred to a hydrolysis vessel and held at a 37.8 degrees Celsius until an ester of the desired acetyl content is obtained. The cellulose acetate is then precipitated with water by running the dope slowly into an agitated vessel where the acetic acid concentration is maintained at 25% by the addition of weak aqueous solution of acetic acid. મીન્સ કે જ્યારે આપણે હાઇડ્રોલિસિસ એસિટાઇલેટર જે છે એમાં આપણે લઈએ છીએ ત્યાં 37.8 ડિગ્રી ટેમ્પરેચરે આપણો જે એસ્ટર ના મળે ત્યાં સુધી એનું ત્યાં આગળ રિએક્શન થશે અને સેલ્યુલોઝ એસિટેટ છે એ ત્યારબાદ જે એસિટિક એસિડ છે એનું આપણે થોડું વીક કોન્સન્ટ્રેટેડ, થોડું વીક આપણું જલીય દ્રાવણ જ્યારે ઉમેરશું તો એના દ્વારા એસિટિક એસિડ જે છે એની સાંદ્રતા 25% પર જાળવી રાખવામાં આવે છે અને એક જે કેટાલિટિક વેસલ જે છે એમાં ધીરે ધીરે પાણીથી ખીલવવામાં આવે. મીન્સ કે પાણી એડ કરીને જે રિએક્શન છે એ રિએક્શન આપણું જે સેલ્યુલોઝ એસિટેટ છે એને ફોર્મ કરવામાં આવે છે. સો એસિડને પલટાવી આપણે એસિડ જે છે એ અને આપણો જે સેલ્યુલોઝ એસિટેટ છે એ બનીને જે ફ્લેકમાંથી એને કાઢવામાં આવે છે તો ત્યાં સુધી ફ્લેક્સમાંથી પાણીથી જે છે એને ધોવામાં આવે છે, કે જ્યાં સુધી એ એસિડ જે આપણો એડ કરેલો છે એસિડથી કમ્પ્લીટ ફોર્મિંગ થઈને
છૂટો ન પડી જાય. મીન્સ કે આપણું જે એસિટેટ જે છે સેલ્યુલોઝ એસિટેટ એ ફોર્મ ના થઈ જાય ત્યાં સુધી તેને પાણીના વોશ આપવામાં આવે છે. So the acid is drained from the precipitated cellulose acetate flake and the flake is washed with the water until it is free from the traces of uncombined acid. Traces of calcium and magnesium salts in the wash water aid in the stabilization of the acetates, and the small quantities of these salts may be added for optimum stability. Means કે જ્યારે કેલ્શિયમ અને મેગ્નેશિયમ જે છે એના સોલ્ટ્સ જે છે એસિટેટ જે છે એની સ્ટેબિલિટી છે એમાં આપણે જ્યારે પાણી એડ કરીએ તો એ સહાય કરે. મીન્સ કે હેલ્પફુલ થાય છે. અને જે સોલ્ટ છે એ ઓછી માત્રા મીન્સ કે એની ક્વોન્ટિટી જે છે ઓછી માત્રામાં વધારે સ્ટેબિલિટી માટે એડ કરી શકાય. મીન્સ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમના જે સોલ્ટ્સ છે એને આપણે વધારે સ્ટેબિલિટી માટે એડ કરી શકીએ. અને જે આખી વોલ આપણું જે મટીરિયલ જે છે એ મટીરિયલને આપણે સેન્ટ્રીફ્યુઝમાં જ્યારે લઈએ તો એ પાણી જે છે આપણે પાણીના જે વોશ આપ્યા છે એ વોશને ઘટાડવા માટે એને સેન્ટ્રીફ્યુઝમાં લેવામાં આવે અને એની પછી એને ડ્રાયરમાં લેવામાં આવે. So the material is centrifuged or pressed to the reduced water content and then dried in the moving belt tunnel dryer. One important variation of this general procedure which is in commercial practice is the use of a chlorinated solvent such as a methylene chloride as the solvent in the reaction. Since methylene chloride has a low boiling, the temperature of the reaction is controlled by refluxing. મીન્સ કે જ્યારે આપણે આને વ્યાવસાયિક વ્યવહારમાં જ્યારે આનો સામાન્ય રિએક્શન તરીકે ઉપયોગ કરવાનો હોય તો એક મહત્ત્વનો ફેરફાર એ છે કે આમાં ક્લોરિનેટેડ જે દ્રાવક છે એનો ઉપયોગ થાય છે. જેમ કે મિથિલિન ક્લોરાઇડ છે તો આ પ્રક્રિયામાં સોલ્વન્ટ તરીકે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ને મિથિલિન ક્લોરાઇડ જે છે એનું બોઇલિંગ પોઈન્ટ ઓછું હોવાથી રિએક્શનનું જે તાપમાન છે એ રિફ્લક્સ દ્વારા કંટ્રોલ કરી શકાય. મીન્સ કે જે મિથિલિન ક્લોરાઇડ છે એનું ટેમ્પરેચર બહુ હાઈ નથી. સો આપણે રિએક્શનને જે આપણે ટેમ્પરેચર વધવાની જે પ્રોબ્લેમ જે છે કે જેમાં ટેમ્પરેચર ખૂબ વધી જવાની બીક રહે તો એ જે છે એ આના દ્વારા કંટ્રોલ કરી શકાય છે. અને બીજી પ્રક્રિયા એ છે કે જેનો ઉપયોગ આપણે ઓછી ડિગ્રી માટે કરવામાં આવ્યો હોય અને એ છે એક fibrous acetylation process. So another process which has been used to a lesser degree in a fibrous acetylation process. In this method the reaction is carried out the presence of several parts of benzene or a similar non-solvent. The cellulose does not dissolve but it convert to a cellulose triacetate while remaining in fibrous solvent. So આ પદ્ધતિમાં બેન્ઝીન જે છે એના કેટલાક પાર્ટ્સ જે છે એ અથવા તો સમાન બીજો જે બિન દ્રાવક હોય જે નોન સોલ્વન્ટ હોય એને એડ કરવામાં આવે અને સેલ્યુલોઝ જે છે સોલ્યુલોઝ ડિઝોલ્વ નથી થતો પણ એ ફાઇબ્રસ કન્ટેન્ટમાં ફેરવાઈ જાય. મીન્સ કે જે સેલ્યુલોઝ છે સેલ્યુલોઝ એસિટેટમાંથી સેલ્યુલોઝ છે એનું ટ્રાયએસિટેટમાં રૂપાંતર થઈ જાય. અને આ જે રિએક્શન છે આ રિએક્શન સામાન્ય રીતે પરક્લોરિક એસિડ જે છે એની હાજરીમાં કરવામાં આવે છે. આ જે આપણે અત્યારે આગળ જોઈએ છે આ વધારાની પ્રોસેસ છે. આપણી જે મેઇન ફ્લોશીટની પ્રોસેસ હતી એ આપણી પૂરી થઈ ગઈ. આ જે છે એ થોડી વધારાની પ્રોસેસ જોઈએ છીએ કે જે બીજી કઈ મેથડથી પણ આ વસ્તુ થઈ શકે છે. સો ધ catalyst in this process is generally perchloroacid. The cellulose acetate used commercially for acetate yarn has been acetyl content of about 39.5% and has a degree of polymerization of about 400. Means કે આપણે જે એસિટેટ યમ જે છે એનો ઉપયોગમાં લેવામાં આવતો સેલ્યુલોઝ એસિટેટ છે એ આશરે 39.5% જેમાં એસિટાઇલ કન્ટેન્ટ હોય છે અને 400 જે છે એ 400 પાર્ટનો પોલિમરાઇઝેશન હોય છે. પોલિમરાઇઝેશન ડિગ્રી જે છે એ 400ની હોય છે. અને જે મટીરિયલ છે આ કમ્પોઝિશન જે છે આપણી રચના છે એના માટેનું જે મટીરિયલ છે એસિટોનમાં ડિઝોલ્વ હોય એસિટોનમાં દ્રાવ્ય હોય અને લગભગ 25% જે સોલિડ્સ જે છે એ કોન્સન્ટ્રેટેડ સ્પિનિંગ જે છે સ્પિનિંગ ડોઝ એ સરળતાથી રેડી આપણે કરી શકીએ છીએ. સો material of this composition is soluble in acetone and spinning drops of about 25% solid concentration can easily be prepared. Materials having 39.41% acetyl content can be made into plastics by compounding the cellulose acetate with the plasticizers such as a diethyl thalate. મીન્સ કે જ્યારે આ એસિટાઇલ કન્ટેન્ટ ધરાવતો જે પદાર્થ છે ડાયથાઇલ થેલેટ એની જેવા પ્લાસ્ટિસાઇઝર સાથે સેલ્યુલોઝ એસિટેટ જે છે એનું આપણે કમ્બાઈન કરીએ તો એના દ્વારા આપણે પ્લાસ્ટિક જે છે એ બનાવી શકીએ છીએ.
So cellulose triacetate is finding the increased commercial use by coating from appropriate solvent. A film base of greatly improved physical properties has been produced. Triacetate yarns are now in commercial production. મીન્સ કે જ્યારે સેલ્યુલોસ ટ્રાયએસિટેટ જે છે એનો વધતો વ્યાપારી ઉપયોગ વધવાને કારણે યોગ્ય દ્રાવકમાંથી કોટિંગ કરીને અથવા તો મોટા પાયે સુધારેલું આપણું જે ફિઝિકલ જે ગુણધર્મો છે જે ફિલ્મ છે એના બેઝ તરીકે એને ઉત્પન્ન કરવામાં આવ્યો અને ટ્રાયએસિટેટ યાન જે છે એ હવે કહેવાય કે જે ફાઇનાન્શિયલી એટલે કે વ્યાપારી જે ઉત્પાદન છે એમાં પણ એનો ઉપયોગ થાય છે અને યોગ્ય દ્રાવકમાંથી જ્યારે કટિંગ કરીને એને આપણે ફિલ્મ તરીકે એનો બેઝ જે છે એના આધારે પણ એને ઉત્પન્ન કરવામાં મીન્સ કે એને પ્રોડ્યુસ કરવામાં આવે છે. હવે આ જે છે એ ટ્રાયએસિટેટના યાન જે છે એ પણ વ્યાપારી પ્રોડક્શનમાં યુઝ થાય છે. સો બાય કોટિંગ ફોર્મ એપ્રોપ્રિએટ સોલ્વન્ટ અ ફિલ્મ બેઝ ઓફ ગ્રેટલી ઇમ્પ્રુવડ ફિઝિકલ પ્રોપર્ટીઝ હેઝ બીન પ્રોડ્યુસ. ટ્રાયએસિટેટ યાન્સ આર now in a commercial production. Other cellulose esters which are made commercially are cellulose acetate propionate, cellulose propionate and cellulose acetate butyrate. These materials are made by process generally similar to the solution process for cellulose acetate, except that propionic anhydride and acid or butyric anhydride and acid are substituted for part of or all the એસિટિક એનહાઇડ્રાઇડ એન્ડ એસિડ. મીન્સ કે જ્યારે અન્ય સોલ્યુલોઝ એસ્ટર જે છે કે જેનું પ્રોડક્શન ઇકોનોમિકલી બનાવવામાં આવે છે તો તે સેલ્યુલોઝ એસિટેટ પ્રોપિયોનેટ, સેલ્યુલોઝ પ્રોપિયોનેટ અને સેલ્યુલોઝ એસિટેટ બ્યુટ્રેટ છે. અને આ જે મટીરિયલ છે એ સામાન્ય રીતે સેલ્યુલોઝ એસિટેટ જે છે એની માટેના સોલ્યુશન રિએક્શન જેવી બીજી રિએક્શન્સ જે છે એના દ્વારા બનાવવામાં આવે છે, સિવાય કે બીજા એનહાઇડ્રેટ્સ જે છે પ્રોપિયોનિક એનહાઇડ્રેટ અને એસિડ અથવા તો બ્યુટેરિક એનહાઇડ્રેટ એસિડ જે છે આ બધા એસિટિક એનહાઇડ્રેટ અને એસિડ માટે સાઈડમાં મીન્સ કે અવેજીમાં આવે. આ અવેજી ખેલાડી છે, બાકી મેઇન ખેલાડી આપણા બીજા છે. સો આ અવેજીમાં આવે. સો સામાન્ય રીતે હળવા એસ્ટ્રિફિકેશન મીન્સ કે જે લાઇટ માઇલ્ડ એસ્ટ્રિફિકેશન છે એની શરતો અને વધુ અસરકારક રિએક્શન અથવા તો એના માટે વધારે એક્ટિવેટેડ જરૂરી છે. અને સંયુક્ત અથવા તો કમ્બાઈન જે છે એ કમ્બાઈન એસિટાઇલમાં આપણે બ્યુટ્રાઇલ અને પ્રોપિયોનોલ જે છે એનો ગુણોત્તર એસિડ અને એનહાઇડ્રેટના સ્વરૂપમાં કન્વર્ટ કરીએ તો એને એસિટાઇલેશન મિક્સચર જે છે એને રિલેટેડ અથવા તો એને સાથે એની માત્રાનું જે કાર્ય છે એ કરે છે. મીન્સ in general milder esterification condition and more effective activation are required. The ratio of combined butyryl and propionyl to combined acetyl in a function of the relative molar quantities, the components of the acetylation mixture in the either acid or an anhydride form. So આ જે છે એ આપણી સેલ્યુલોઝ એસિટેટ જે હતો એની ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન ફ્લો શીટ સાથે થયું. સો આપણે નેક્સ્ટ લેક્ચરમાં હજી આપણી જે બીજી બે ફ્લો શીટો જે બાકી છે નાઇટ્રોગ્લિસરીન અને ટર્પથેલેટની એના વિશે આપણે જોશું અને એને ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન એનું કઈ રીતે થાય છે એના વિશે આપણે જોશું. સો ત્યારબાદ આપણું યુનિટ છે એ પૂર્ણ થશે. સો આજના લેક્ચરમાં થેન્ક યુ અને આપણે નેક્સ્ટ લેક્ચરમાં હજી બીજી ફ્લો શીટો જોશું.